સબસ્ક્રાઇબ કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો બીકે ન્યૂઝ ચેનલ. કાંકરેજના શિહોરી નજીક ટ્રેલર અને સ્વિફ્ટ કાર વચ્ચે સર્જાયેલા ગુજરાત અકસ્માતમાં ગાંધીધામના કાર ચાલક સહિત 3 જણના કમકમાટી ભર્યા મોત, અન્ય 2 જણને ગંભીર ઇજાઓ. દાંતીવાડાના નાંદોત્રા ઠાકોરવાસ નજીકની કેનાલમાં બાઇક ખાબકતા 2 જણ તણાયા. જોકે રાણપુરના એક યુવકને મોતના મુખમાંથી બચાવાયો, પરંતુ બીજો ઇસમ લાપતા હોય નહેરમાં પાણી બંધ કરાવી હાથ ધરાઈ શોધખોળ. ધાનેરામાં કાર્યરત સરકારી આંગણવાડી કેન્દ્રોના સંચાલનમાં લાલિયાવાડી. મોટાભાગના આંગણવાડી કેન્દ્રો બંધ જ રહેતા હોય નગરના જાગૃત અગણ્યોમાં રોષ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીના પગલે બનાસકાંઠા જિલ્લા પોલીસ અને સીઆરપીએફ દ્વારા લોકોને સલામત અને નિર્ભય માહોલની પ્રતીતિ કરાવવાના ભાગરૂપે વિવિધ સ્થળે ફ્લેગ માર્ચ યોજાઈ રહી છે. ત્યારે થરાદ ખાતે પણ બીએસએફ અને સીઆરપીએફના જવાનો દ્વારા આજે ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. આ ફ્લેગ માર્ચમાં સીઆરપીએફની ટુકડીની સાથે સ્થાનિક પોલીસ અધિકારીઓ તેમજ જવાનો પણ જોડાયા હતા અને સંવેદનશીલ વિસ્તારના નાગરિકોને નિર્ભયતાથી ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવા આહવાન કર્યું હતું. થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર કેએસ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે 5-1 કિલોમીટરની ફ્લેગ માર્ચ યોજાઈ હતી અને હવે દરરોજ જુદા જુદા વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવશે. ઈવીએમ દ્વારા મતદાનમાં ગરબડ આચરાતી હોવાના આક્ષેપોના પગલે ચૂંટણી પંચ દ્વારા ગુજરાત વિધાનસભાની આગામી સામાન્ય ચૂંટણીમાં મતદાનની ચોકસાઈ અને પારદર્શકતા માટે ઇલેક્ટ્રિક મશીનો સાથે નવી વીવીપેટ પદ્ધતિનો ઉપયોગ કરવાનો નિર્ણય કરાયો છે અને ગુજરાતના દરેક મત વિસ્તારોમાં મતદારોને આ નવી પદ્ધતિ સંદર્ભે આગોતરું માર્ગદર્શન પણ અપાઈ રહ્યું છે. ત્યારે ચૂંટણી પંચના આદેશ અનુસાર બનાસકાંઠાના અમીરગઢ ખાતેની મામલતદાર કચેરીમાં પણ ઈવીએમ તેમજ નવી વીવીપેટ સિસ્ટમની કાર્યપદ્ધતિથી લોકોને માહિતગાર કરવા 15 દિવસ માટે મોક પોલિંગ સેન્ટર કાર્યરત કરાયું છે. ગત 1 નવેમ્બરથી કાર્યરત કરાયેલા આ મોક પોલિંગ સેન્ટર પર મામલતદાર કચેરીમાં આવતા જતા તમામ અરજદારોને ઈવીએમ તેમજ વીવીપેટ પદ્ધતિનું પ્રત્યક્ષ માર્ગદર્શન અપાશે. આ નવી સિસ્ટમમાં મતદાર મતદાન બાદ પોતાનો મત ઈચ્છિત ઉમેદવારને મળ્યો છે કે કેમ તેની જાતે જ ખાતરી પણ કરી શકશે. આ નવી સિસ્ટમથી મતદાનની કાર્યવાહી વધુ ચોકસાઈવાળી બનશે તેવું જણાવતા અમીરગઢ મામલતદાર કચેરીની એટીવીટી શાખાના નાયબ મામલતદાર કિરણબેન દેસાઈએ જણાવ્યું હતું કે આ મોક પોલિંગ સેન્ટર આગામી 15 નવેમ્બર સુધી કાર્યરત રહેશે અને અરજદારો આ કેન્દ્રમાં વીવીપેટ સિસ્ટમ અંગે જરૂરી માર્ગદર્શન મેળવી શકશે. ઈવીએમ અને વીવીપેટની જાણકારી માટે એક પોલીસ સ્ટેશન ઊભું કરવામાં આવે છે, જેમાં અરજદારો જે બી આવે છે એને સમજાવવામાં આવે છે. નવા ચૂંટણી પંચ મુજબ વીવીપેટની એક નવી એડ કરવામાં આવી છે, જેમાં મતદાર જેનો વોટ મત આપે છે એ 7 સેકન્ડ માટે વીવીપેટ મશીનમાં દેખાય છે. અરજદારે જેને વોટ આપ્યો છે કે નહીં એ કન્ફર્મ કરવા માટે આ નવી સરકારે ચૂંટણી પંચે જે રજૂ કરે. ધાનેરા ખાતે પણ ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલા વોટર વેરીફાઈ પેપર ઓડિટ ટ્રાયલ મશીનની કાર્યપદ્ધતિ અંગે સમજૂતી અપાઈ હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ હવે વહીવટીતંત્ર દ્વારા મતદાન માટેની નવી ટેકનોલોજીથી લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
આ વખતે ઈવીએમ સાથે વીવીપેટ મશીનનો પણ ઉપયોગ થનાર છે. ત્યારે ધાનેરાના પ્રાંત અધિકારી એસપી પટેલના અધ્યક્ષ સ્થાને ગતરોજ ધાનેરાની પ્રાંત કચેરી ખાતે વીવીપેટની જાણકારી માટે ટ્રેનરો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં ધાનેરા મામલતદાર ભગવાનભાઈ ખરાડી અને નાયબ મામલતદાર મોરસી રાજપૂતની હાજરીમાં વીવીપેટની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણી પૂર્વે સર્જાયેલા નવા સમીકરણોથી ભાજપ અને કોંગ્રેસ એમ બંને પક્ષોએ ઉમેદવારોની પસંદગીમાં થોભો અને રાહ જોવાની નીતિ અપનાવી છે. વળી દરેક મત વિસ્તારોમાં નવા દાવેદારો પણ ઉભરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના થરાદ મત વિસ્તારમાં પણ હાલ ભાજપ તરફથી જૈન સમાજના યુવા અગ્રણી દિલીપભાઈ જૈનને મેદાનમાં ઉતારવામાં આવે તેવી લોકલાગણી જોર પકડી રહી છે. થરાદ તાલુકાના કુંભારા ગામના વતની એવા દિલીપભાઈ જૈન આ મત વિસ્તારમાં એક સેવાભાવી યુવા અગ્રણી તરીકે બહોળી લોકચાહના ધરાવે છે. તાજેતરમાં જ થરાદને જિલ્લો બનાવવાની માંગણી સાથે દિલીપભાઈ જૈને થરાદ ખાતે યોજેલી વિશાળ રેલીને પણ અનપેક્ષિત સફળતા સાંપડી હતી અને આ રેલીએ દિલીપભાઈ જૈનની લોકચાહનાની પણ ગવાહી આપી હતી. ત્યારે આ વખતે ભાજપ પક્ષનું મોવડી મંડળ આ યુવા અગ્રણીને તક આપે તેવી લોકલાગણી જોર પકડી રહી છે. થરાદ તાલુકામાંથી દિલીપભાઈ કુમારે જે ટિકિટની દાવેદારી કરી છે બીજેપીમાંથી, એમને ખરેખર ટિકિટ આપવામાં આવે તો અન્ય જાતિઓ માટે બહુ સારી બાબત છે. અને દિલીપભાઈએ જૈન સમાજમાંથી આવતો હોવાથી દરેક સમાજોને જોડે લઈને ચાલે છે અને કોઈપણ જાતના ધાર્મિક કાર્યો, ગૌશાળાનું કામ હોય કે પછી કોઈપણ પ્રકારનું કોઈ ધાર્મિક કામ હોય તો એમની એ હંમેશા અવલ હોય છે. એમને ટિકિટ આપવામાં આવે તો બીજી જાતિઓ પણ એમની જોડે રહે એમ છે. અને જેવી શાહ પછી દિલીપભાઈ એક એવો વ્યક્તિ છે કે જે જૈન સમાજમાંથી પ્રથમ વખત દાવેદારી કરે છે અને એમને ટિકિટ આપવામાં આવે તો જૈન સમાજ પણ એક ઉત્સાહભેર અને થરાદની જનતા પણ ઉત્સાહથી એમને વધાવશે. બનાસકાંઠા જિલ્લામાં વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરી ખૂબ મોટા પ્રમાણમાં થતી હોવાની ફરિયાદો વચ્ચે ડીસા તાલુકા પોલીસે વધુ એક સફળ ઓપરેશનમાં 32,000 કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ડીસા તાલુકા પોલીસના પીઆઈ એટી પંચોલી તેમની ટીમના જસવંતસિંહ, કુલદીપસિંહ અને મહેશભાઈ ચૌધરી સાથે પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. તે દરમિયાન કંસારી ટોલનાકા નજીકથી પસાર થઈ રહેલી આરજે 46CA1232 નંબરની ક્વિક ગાડીને આંતરી તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ડીસા તાલુકા પોલીસે 32,000 કિંમતનો વિદેશી દારૂ, 3,50,000 કિંમતની ક્વિક ગાડી અને 11,500 કિંમતના બે મોબાઈલ સાથે રાજસ્થાનના જાલોર જિલ્લાના સાંચોર તાલુકાના પીપળીઢાણી ગામના રાયચંદરામ પ્રેમારામ જાટની અટકાયત કરી છે. વિદેશી દારૂનો આ જથ્થો ક્યાંથી લવાતો હતો અને ક્યાં લઈ જવાતો હતો તેની વિગતો જાણવા ડીસા તાલુકા પોલીસે રાયચંદ જાટની આકરી પૂછપરછ હાથ ધરી છે. હવે સમય છે વિરામનો, વિરામ બાદ જોઈશું. કાંકરેજના શિહોરી નજીક ટ્રેલર અને સ્વિફ્ટ કાર વચ્ચે સર્જાયેલા ગુજાર અકસ્માતમાં ગાંધીધામના કાર ચાલક સહિત 3 જણના કમકમાટી ભર્યા મોત, અન્ય 2 જણને ગંભીર ઇજાઓ. દાંતીવાડાના નાંદોત્રા ઠાકુરવાસ નજીકની કેનાલમાં બાઇક ખાબકતા 2 જણ તણાયા, જોકે રાણપુરના એક યુવકને મોતના મુખમાંથી બચાવાયો પરંતુ બીજો ઇસમ લાપતા હોય નહેરમાં પાણી બંધ કરાવી હાથ ધરાઈ શોધખોળ. ધાનેરામાં કાર્યરત સરકારી આંગણવાડી કેન્દ્રોના સંચાલનમાં લાલિયાવાડી, મોટાભાગના આંગણવાડી કેન્દ્રો બંધ જ રહેતા હોય નગરના જાગૃત અગણ્યોમાં રોષ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. નમસ્તે શૈલેષભાઈ. આવો આવો જીગ્નેશભાઈ. અરે પૂજા બેટા, મહેમાનો માટે ચા નાસ્તો લાવો. એ હા દાદાજી. અરે અમે તળેલું તો ખાતા જ નથી. આ સમોસા તો પૂનમ બ્રાન્ડના સરસિયા તેલમાંથી બનાવેલા છે. એટલે જ તો અમારા દાદાજી 70 વર્ષે પણ તંદુરસ્ત છે. વાહ, સમોસા ખરેખર સ્વાદિષ્ટ છે. હા, પૂનમ સરસિયું દાળ શાક અને અથાણામાં તો ખાસ વપરાય છે. વાહ, તો આપણા છોકરાઓની સગાઈ પાકી. કેમ બેટા, ડબલ ફિલ્ટર પૂનમ સરસિયું તેલ. હોલસેલ તથા રિટેલ માટે સંપર્ક કરો રાજ કોર્પોરેશન, શ્રી રામ ચોક, ગાંધી ચોક ની બાજુમાં, ડીસા. અશોક ઓટો, તેનો વિશ્વાસ મોટો. હાઈ સ્પીડ ગાડીઓ માટે, હાઈ સ્પીડ રોડ માટે, હાઈ સ્પીડ જિંદગી માટે બ્રિજસ્ટોન ટાયર. બ્રિજસ્ટોન ટાયર મોંઘું છે પણ બીજી બધી કંપનીઓ કરતા સસ્તું છે.
ના ના, એમ કહો કે લાંબા ગાળે ફ્રી માં પડશે, તમારા કિંમતી સમય માટે, તમારી કિંમતી ગાડીઓ માટે, તમારા કુટુંબ ની અમૂલ્ય જિંદગી માટે. અશોક ઓટો ટાયર હોમ, રેડિયલ ટ્યુબલેસ ટાયર ના સ્પેશિયાલિસ્ટ, લડવી નદી પાસે, ડીસા હાઈવે, પાલનપુર. ફોન નંબર 267474. અશોક ઓટો, તેનો વિશ્વાસ મોટો. હિના જ્વેલર્સ, હિના જ્વેલર્સ, 916 સોના તેમજ ચાંદીના દાગીના તૈયાર તેમજ ઓર્ડરથી બનાવી આપવામાં આવશે. પ્રોપરાઇટર ચોકસી ઓખાજી ખેમાજી, જૂની શાક માર્કેટ, લેખરાજ 4 રસ્તા, ડીસા. વેલકમ ટુ સ્ટુડિયો 11 લેડીઝ બ્યુટી પાર્લર એન્ડ સ્પા, કે જેમાં તમને મળશે સુવિધાઓ જેવી કે ક્રિએટિવ હેર સ્ટાઇલિંગ, સ્કિન ટ્રીટમેન્ટ, ગુડનેસ ફેશિયલ, મેનિક્યોર, પેડિક્યોર, બ્રાઇડલ મેકઅપ, સ્પા ટ્રીટમેન્ટ, ફૂલ બોડી સ્પા, તનાવ માટે સ્ટ્રેસ થેરાપી, મસલ્સ પેઇન તથા હેડ મસાજ જેવી બોડી ટ્રીટમેન્ટ. દરેક ટ્રીટમેન્ટમાં ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ્સનો ઉપયોગ તથા પ્રોફેશનલ સ્ટાફ દ્વારા સર્વિસ. એક મુલાકાત અવશ્ય લો. સ્થળ સ્ટુડિયો 11, બીજો માળ, માઇલસ્ટોન શોપિંગ સેન્ટર, જલારામ મંદિર સામે, રિજમેન્ટ રોડ, ડીસા. મોબાઈલ નંબર 97145420011. વિરામત આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લાના માર્ગો લોહીના તરસ્યા બન્યા હોય તેમ ગુજારા અને પ્રાણઘાતક માર્ગ અકસ્માતોની ઘટનાઓ લગભગ રોજિંદી બની ગઈ છે. છાસવારે સર્જાતા ગમખાર અકસ્માતો લોકોની અમૂલ્ય જિંદગીઓ જૂઠવી રહ્યા છે. આજે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ખીમાણાથી શિહોરી તરફ જતા નેશનલ હાઈવે ઉપર સર્જાયેલ વધુ એક ગુજારા અકસ્માતમાં કચ્છના 3 લોકોના કમકમાટી ભર્યા મોત નિપજ્યા છે. આજે તાલુકા મથક શિહોરી નજીકના રતનપુરા ગામના પાટિયા પાસેથી પસાર થઈ રહેલી સ્વિફ્ટ ગાડી અને ટ્રેલર વચ્ચે ગુજારો અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્વિફ્ટ કારમાં સવાર 3 લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. સ્વિફ્ટ ગાડી પાલનપુરથી ભુજ તરફ જઈ રહી હતી એ વખતે રોડ પરથી પસાર થઈ રહેલા ટ્રેલરના ચાલકે સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટ્રેલર સ્વિફ્ટ ગાડી સાથે અથડાઈ પડ્યું હતું. આ અકસ્માત વખતે સ્વિફ્ટ ગાડીમાં સવાર ગાંધીધામના રહીશ ગિરીશભાઈ નારાયણભાઈ ચૌહાણ, સ્મિતાબેન ગિરીશભાઈ ચૌહાણ તેમજ કાર ચાલક જયંતિભાઈ પ્રજાપતિને ગંભીર ઇજાઓ થતા તેમના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે મીતાબેન પ્રવીણભાઈ ચૌહાણ અને પ્રવીણભાઈ નાથાભાઈ ચૌહાણને ગંભીર ઇજાઓ થઈ હતી. આ ઘટનાની જાણ થતાં શિહોરી પોલીસે તુરંત ઘટના સ્થળે દોડી જઈ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા. બાદમાં ત્રણેય કમનસીબ મૃતકોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે શિહોરીની રેફરલ હોસ્પિટલમાં ખસેડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગુજારા અકસ્માતથી શિહોરી પંથકમાં ઊંડા આઘાતની લાગણી પ્રસરી ગઈ છે. બનાસકાંઠામાં હિન્દુ અને મુસ્લિમ સમાજની કોમી એકતા આજ પર્યંત અકબંધ રીતે જળવાઈ રહી છે અને વાર તહેવારે હિન્દુ મુસ્લિમ સમુદાય વચ્ચેના સૌહાર્દ ભર્યા સંબંધોની પ્રત્યક્ષ પ્રતીતિ પણ થાય છે. ત્યારે મક્કા મદીનાની હજયાત્રાએ જઈ રહેલા બનાસકાંઠાના મુસ્લિમ સમુદાયના હાજીઓ માટે ગત ગુરુવારે સાંજે પાલનપુર ખાતે યોજાયેલ દાવત અને મુસ્લિમ સમાજના આગેવાનોના સન્માન કાર્યક્રમમાં પણ કોમી એકતા ઉડીને આંખે વળગી હતી. જાણીતા રાજકીય અગ્રણી અશ્વિનભાઈ પરમાર દ્વારા યોજાયેલ આ દાવત પ્રસંગે બનાસકાંઠામાં પૂરની પરિસ્થિતિ સમયે સરાહનીય રાહત કાર્ય હાથ ધરી કોમી એકતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડનાર મુસ્લિમ સમાજના આગેવાનોનું ખાસ સન્માન પણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના વડગામ વિધાનસભા મતવિસ્તારનું સફળ પ્રતિનિધિત્વ કરી ચૂકેલા ગુજરાત સરકારના પૂર્વ મંત્રી સ્વર્ગસ્થ દોલતભાઈ પરમારની કોમી એકતાની ભાવનાને તેમના પુત્ર અશ્વિનભાઈ પરમારે પણ અકબંધ રીતે જાળવી છે. ત્યારે ગુરુવારે અશ્વિનભાઈ પરમાર દ્વારા હજયાત્રીઓ માટે યોજાયેલ દાવત પ્રસંગે ઉમટેલા જિલ્લાભરના મુસ્લિમ સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
આ દાવતમાં બનાસકાંઠાના વિવિધ વિસ્તારોના મુસ્લિમ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં ભાગ લઈ સ્વરૂચી ભોજનનો આનંદ માણ્યો હતો. આ અવસરે પૂર હોનાર વખતે રાહત કાર્યમાં જોડાયેલા મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ યુવાનોનું ખાસ બહુમાન પણ કરાયું હતું, જેથી મુસ્લિમ સમાજના સેવાભાવી અગ્રણીઓનો ઉત્સાહ પણ બેવડાઈ ગયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત જાણીતી સેવાભાવી સંસ્થા જમિયત એ ઉલેમાના બનાસકાંઠા જિલ્લા એકમના પ્રમુખ મૌલાના અબ્દુલ કુદુસે આ કાર્યક્રમના આયોજનને બિરદાવતા જણાવ્યું હતું કે હિન્દુ અને મુસ્લિમ સમાજ એકબીજા સાથે રહીને કોમી એકતાની ભાવનાથી કામ કરે તો દેશની પ્રગતિ વધુ વેગીલી બની શકે છે. આજ અશ્વિનભાઈને હાજીઓ કી દાવત કર કોમી એકતા કા એક ઉમદા ઉદાહરણ પૂરા પાડા હૈ ઓર ઇસ વક્ત બલકે પહેલે ભી ઇસ બાત કી જરૂરત થી ઓર આજ ભી ઇસકી સખત જરૂરત હૈ કે હમ સબ આપસ મેં અપને ઇખ્તલાફાત કો ભૂલ જાયે, હિન્દુ ઓર મુસલમાન સબ મિલજુલ કર રહે ઓર કોમ ઓર આપસ કી નફરતો કો હમ દૂર બઢાયે, દૂર હટાયે, આપસ કી વાળાબંદી ખતમ હો ઓર કોમી એકતા કા એક પ્રોગ્રામ હો ઓર કોમી એકતા કા પ્રોગ્રામ ઉસી વક્ત હોગા કે હમ હિન્દુ ભાઈઓ કે સાથ મિલે, હિન્દુ ભાઈ મુસલમાન ભાઈઓ કે સાથ મિલે ઓર ઇસ મુલ્ક મેં રહેને વાલી જીતની ભી કોમ્યુનિટી હૈ વો અપને આપસ કે ઇખ્તલાફાત કો છોડ કર ઇસ દેશ કી ઉન્નતિ ઓર પ્રગતિ કે લિયે હમ સબ કે સબ એક હોં. ઇસ વક્ત દેશ કો જરૂરત હૈ કે હમ સબ એક હોકર રહે, મુલ્ક મેં જીતને ભી લોગ રહે રહે હૈ અપને આપસ કે ઇખ્તલાફાત કો ભૂલ કર દેશ કી તરક્કી કે લિયે, સમાજ કી તરક્કી કે લિયે હમ સબ એક હોં. અગર એક રહે તો હમ દેશ કો બહોત ઊંચે શિખરો તક પહોંચા સકતે હૈ. ગત ગુરુવારે સાંજે પાલનપુરની એક ખાનગી હોટેલમાં યોજાયેલ આ દાવત સમારોહ પ્રસંગે હાજીઓ સહિત જિલ્લાભરના મુસ્લિમ અગ્રણીઓની હાજરીએ અશ્વિનભાઈ પરમારની મુસ્લિમ સમુદાયમાં પ્રવર્તી લોકચાહના પણ પ્રત્યક્ષ ગવાહી આપી હતી. આ દાવત સમારોહના આયોજનની તક મળી તેને પોતાનું અહોભાગ્ય ગણાવતા અશ્વિનભાઈ પરમારે દાવતમાં સામેલ થયેલા સૌ આગેવાનો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. જિલ્લાના હાજીઓ અને જમિયત ઉલેમા હિંદે જે બનાસકાંઠા જિલ્લામાં જે પૂર આવ્યું અને ખૂબ સારું કામ કરીને કોમી એકતા બતાવી છે, એના માટે એ મહાન બધી વ્યક્તિઓ છે એમને સન્માનવા માટે આજનો આ પ્રોગ્રામ કર્યો છે. સાથે સાથે મુસ્લિમ આગેવાનો પણ જે છે એમને પણ સન્માનવા માટેનો પ્રોગ્રામ કર્યો છે. હું એ બધા અહીંયા આવ્યા અને મને આ જે ગૌરવ બક્ષ્યું છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. બનાસકાંઠાની દાંતેવાડા કૃષિ યુનિવર્સિટીના તબીબી અધિકારી ડોક્ટર કે એમ મોદી દ્વારા કથિત રીતે અપાતા માનસિક ત્રાસ અને ખોટા રિપોર્ટના લીધે ફરજ મુક્ત કરી દેવાતા વ્યથિત થયેલા દાંતેવાડા કૃષિ યુનિવર્સિટીના એક્સરે ટેકનિશિયન પંકજભાઈ દવે ગત ગુરુવારે આમરણાત ઉપવાસ પર ઉતરી જતા ઉહાપો સર્જાયો હતો. જો કે આ મામલાની ગંભીરતાથી લઈ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રદેશ પ્રમુખ શૈલેષભાઈ જોશી, નાંદોત્રાના અગ્રણી અને સરપંચ અશોકભાઈ ભોજાણી, સમસ્ત બ્રહ્મ સમાજના દાંતેવાડા તાલુકા એકમના યુવા પ્રમુખ સહિત અન્ય અગ્રણીઓએ આ મામલે દાંતેવાડા કૃષિ યુનિવર્સિટીના રજિસ્ટ્રારને મળી રજૂઆત કરતા રજિસ્ટ્રારે આ બાબતે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવી પંકજભાઈ દવેને ન્યાય અપાવવાની ખાતરી આપતા બ્રહ્મ સમાજના આ આગેવાનોએ આજે ઉપવાસના બીજા દિવસે પંકજભાઈ દવેને પારણા કરાવ્યા હતા. બ્રહ્મ સમાજના આગેવાનોની સમજાવટથી પંકજભાઈ દવે આજે તેમનું આંદોલન સમેટી લીધું છે. જો કે આજે પારણા વખતે જ તેમની તબિયત લથડતા 108ને એમ્બ્યુલન્સ બોલાવી તેમને સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. તાજેતરમાં ડીસાના એક વેપારી અને તેમની બે દીકરીઓ બાઇક સાથે રસાણા નજીકની નહેરમાં પડી ડૂબી મળતા અરેરાટી મચી ગઈ હતી, ત્યારે આજે દાંતેવાડા તાલુકાના નાંદોત્રા ઠાકોરવાસ ગામ નજીક પણ એક બાઇક કેનાલમાં ખાબકતા દોડધામ મચી ગઈ હતી. જો કે આ ઘટનાની જાણ થતાં આજુબાજુના લોકો તેમજ નાંદોત્રા ગામના તરવૈયાઓએ ઘટનાસ્થળે દોડી જઈ બાઇક સાથે નહેરમાં ખાબકેલા રાણપુરના બાબુજી મગનજી ઘાડિયા નામના યુવકને મોતના મુખમાંથી બચાવી લીધા બાદ તેને ડીસાની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે. જો કે બાઇક પર સવાર અન્ય એક આધેડ ઈસમ પાણીમાં તણાઈ જતા નહેરમાં પાણીનો પ્રવાહ બંધ કરાવી આ લાપતા ઈસમની શોધખોળ હાથ ધરાઈ છે. હવે ફરી સમય છે વિરામનો, વિરામ બાદ જોઈશું. ધાનેરામાં કાર્યરત સરકારી આંગણવાડી કેન્દ્રોના સંચાલનમાં લાલિયાવાડી, મોટાભાગના આંગણવાડી કેન્દ્રો બંધ જ રહેતા હોય નગરના જાગૃત અગ્રણીઓમાં રોષ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. શ્રી સુંદર
રજૂ કરે છે શ્રી સુંધા ગોલ્ડ જ્વેલર્સ. લાવ્યા છે ગ્રાહકો માટે તદ્દન નવી અને લાભદાયી ગોલ્ડ માસિક બચત યોજના. આ સ્કીમમાં ગ્રાહક રૂપિયા 1000 થી લઈને 1000 ના ગુણાંકની રકમ થી સ્કીમમાં જોડાઈ શકે છે, જેમાં 11 માસના સરળ હપ્તા ભરીને મળશે 1 હપ્તાનો આકર્ષક બોનસ. રૂપિયા 1000 પ્રતિ માસ ચૂકવો, 11 માસ મેળવો, 12 માસના અંતે રૂપિયા 12,916 હોલમાર્ક સોના તથા ચાંદીના દાગીના. શ્રી સુંધા ગોલ્ડ જ્વેલર્સ, સોના ચાંદીની હોલમાર્ક જ્વેલરીનું વિશાળ કલેક્શન, નગરપાલિકાની સામે, બગીચા રોડ, ડીસા. એજ્યુકા The Academy of Selection DISA. The Academy of Selection DISA. વર્ગ 1-2-3ની તમામ પરીક્ષાઓની તૈયારી કરાવતી ઉત્તર ગુજરાતની એકમાત્ર સંસ્થા. તમામ વિષયોનું નિષ્ણાત ફેકલ્ટી દ્વારા શ્રેષ્ઠ શિક્ષણ, ડેલી ટેસ્ટ તથા મેગા ટેસ્ટનું આયોજન, ઉત્તમ ગુણવત્તાયુક્ત સંપૂર્ણ મટીરિયલ, એસી ક્લાસરૂમ અને રીડિંગ રૂમની સુવિધા, 25 વર્ષના અનુભવી પ્રોફેસર તેજસ આઝાદ સરનું માર્ગદર્શન. બીજો માળ સંકલ્પ શોપિંગ સેન્ટર, સ્ટેટ બેંક ઉપર, ગાયત્રી મંદિર પાસે હાઈવે, ડીસા. મોબાઈલ નંબર 87588-178. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. અકસ્માત કેસમાં તાત્કાલિક સારવાર માટેનું અદ્યતન ટ્રોમા સેન્ટર, જે આપને આપની સામાન્ય પ્રવૃત્તિમાં ઝડપથી પરત ફરવા માટે કટિબદ્ધ છે. હાઈટેક મોડ્યુલર ઓપરેશન થિયેટર સ્પેશિયલી ફોર જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે, ડીસા. ફોન નંબર 228-772-222-201. મોબાઈલ નંબર 94-294-22-201. વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, ગત બુધવારે રાત્રે અમીરગઢ બોર્ડર પરથી પસાર થઈ રહેલી રાજસ્થાન પાર્સિંગની લગ્ઝરી બસમાં ગલુડિયાની ક્રૂરતાપૂર્વક તસ્કરી કરાતી હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવતા જીવદયા પ્રેમીઓમાં સર્જાયેલા ઉહાપોહ વચ્ચે બનાસકાંઠાના વાવ ખાતેના ગામ તળાવમાંથી કાચબા પકડતા 5 યુવકોને પણ આબાદ રીતે ઝડપી લેવાયા છે. વાવના જાગૃત ગ્રામજનોએ કાચબા પકડાતા 5 યુવકોને ઝડપી લઈ પોલીસના હવાલે કરી દીધા છે. ઇન્ડિકા કાર લઈને આવેલા 5 યુવકો કાચબા પકડતા ઝડપાઈ જતા વાવમાં ભારે ઉહાપોહ સર્જાયો છે. આ મામલાને ગંભીરતાથી લઈ વાવ પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠામાં ચાલતા આંગણવાડી કેન્દ્રોમાં લાલિયાવાડી ચાલતી હોવાના આક્ષેપો વચ્ચે ધનેરાના શહેરી વિસ્તારના મોટાભાગના આંગણવાડી કેન્દ્રોને પણ ખંભાતી તાળા લટકેલા જોવા મળે છે. ગુજરાત સરકાર દ્વારા બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવા ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારોમાં જરૂરી તમામ પ્રાથમિક સુવિધાઓ સાથેના આંગણવાડી કેન્દ્રો કાર્યરત કરાયેલ છે અને આ આંગણવાડી કેન્દ્રોને નંદઘર જેવું રૂપાળું નામ પણ અપાયું છે. મોટાભાગે ગરીબ અને પછાત વિસ્તારમાં ચાલતા આંગણવાડી કેન્દ્રો બાળકો માટે ખૂબ જ ઉપયોગી પુરવાર થાય છે. આંગણવાડી કેન્દ્રોમાં નાના બાળકોને પૌષ્ટિક આહાર તેમજ રમતગમત માટેના વિવિધ સાધનો સાથે અભ્યાસની તક પણ પૂરી પાડવામાં આવે છે. જો કે અમારી ટીમે ધાનેરા શહેરી વિસ્તારમાં ચાલતા આંગણવાડી કેન્દ્રોની રૂબરૂ મુલાકાત લેતા આંગણવાડી કેન્દ્રોમાં ચાલતી લાલિયાવાડી બહાર આવી હતી. હાલની સ્થિતિએ ધાનેરામાં કુલ 15 આંગણવાડી કેન્દ્રો ચાલતા હોવાનું સંબંધિત અધિકારીઓ જણાવે છે, પરંતુ વાસ્તવિક રીતે માત્ર 4 જેટલી આંગણવાડીઓ જ ખુલ્લી જોવા મળી હતી. બાકી તમામ વિસ્તારોના આંગણવાડી કેન્દ્રો પર તાળા લાગેલા જોવા મળ્યા હતા. ધાનેરા તાલુકા પંચાયતની ICDS શાખાના કોઈ કર્મચારીની સીધી સંડોવણીથી આંગણવાડી કેન્દ્રોના સંચાલનમાં આવી લાલિયાવાડી આચરાતી હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ધાનેરાના મોટાભાગના આંગણવાડી કેન્દ્રો મહદઅંશે બંધ હાલતમાં જોવા મળે છે, ત્યારે સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને આપવામાં આવતા વેતન તેમજ બાળકોને અપાતા આહારના જથ્થાનો કેટલો પરિણામલક્ષી ઉપયોગ થતો હશે તે સમજી શકાય છે. વળી ધાનેરા શહેરમાં ચાલતા આંગણવાડી કેન્દ્રોની આવી સ્થિતિ છે તો ગામડામાં ચાલતા આંગણવાડી કેન્દ્રોની હાલત કેવી હશે તેવો સવાલ પણ ઉદ્ભવી રહ્યો છે.
ત્યારે ધાનેરા શહેરના તમામ આંગણવાડી કેન્દ્રો નિયમિત રીતે ચાલે તે માટે લાગતા વળગતા અધિકારીઓ યોગ્ય પગલાં લે તેવી માંગણી જોર પકડી રહી છે. વિસ્તારમાં લગભગ અંદાજિત 4-5 આંગણવાડી આવેલી છે, એમાં 1-2 ચાલુ છે, 3-4 બંધ છે, અને જે પછાત વિસ્તાર કહેવાય એમાં આંગણવાડી આવેલી છે, એમાં મોટાભાગના આદિવાસી ભાઈઓ રહે છે અને ભાઈ ભણતરી એવા ગરીબ માણસો બધા રહે છે, એમને સરકારનો કોઈ પણ લાભ નથી મળતો. અહીં આંગણવાડીમાં આવતા હોય તો નાના બાળકોને સરકારની ઘણી બધી વસ્તુઓ આવે છે, એ બધાનો લાભ મળે અને આ આંગણવાડીઓ ઝડપથી ચાલુ થાય એ સરકાર પ્રત્યે અમે રજૂઆત કરીએ છીએ કે જેમ બને એમ ઝડપથી આ આંગણવાડી ચાલુ થાય અને દરેક બાળકોને લાભ મળે એવી અપેક્ષા રાખે છે. આમ જોવા જઈએ તો અહીંયા એક ભીલવાસના નજીક આવેલી છે આંગણવાડી, એ પણ બંધ છે, અને એક આશાપુરા મંદિર જોડે આવેલી છે એ પણ બંધ છે, અને એક બારોટવાસમાં આવેલી છે, એ અંદાજે 3-4 આંગણવાડીઓ બંધ છે. ખેટલા બાપજીના મંદિર જોડે પણ આવેલી છે, એ પણ 1-2 દિવસથી અમુક ટાઈમ ચાલુ કરે છે પણ લગાતાર મોટાભાગની બંધ જ રહે છે. એટલે અમારી ખાસ વિનંતી છે કે આ ગરીબ માણસોના જે બાળકો છે એમને સરકારનો મોટામાં મોટો જે સરકાર બહુ બધી ઘણી બધી યોજના આપે છે એનો લાભ મળે એવી અમારી પ્રાર્થના છે. હવે જોઈએ આજના ગંજબજારના ભાવ. ડીસા ગંજબજારમાં આજે એરંડાના ભાવ 855-862 રૂપિયા રહ્યા હતા, જ્યારે રાયડાના ભાવ 641-661, ઘઉંના 313, બાજરીના 240-286, ગવાના 669-660, તલના 1271-1280, અડદના 611-751, રાજગરાના 770-781 તેમજ મગફળીના ભાવ 640-821 રૂપિયા રહ્યા હતા. આજે ડીસા ગંજબજારમાં એરંડાની 228 બોરીની આવક થઈ હતી, જ્યારે રાયડાની 257, ઘઉંની 17, બાજરીની 219, ગવાની 11, તલની 4, અડદની 366, રાજગરાની 15 તેમજ મગફળીની 30,000 બોરીની આવક થઈ હતી. છેલ્લે એક નજર આજના સોના ચાંદી ભાવ ઉપર. સોના ચાંદી બજારમાં આજે સોનાનો ભાવ યથાવત રહ્યા હતા, જ્યારે ચાંદીના ભાવમાં નજીવો વધારો નોંધાયો હતો. આજે 1 તોલા સોનાનો ભાવ 30,150 રૂપિયા યથાવત રહ્યો હતો, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 50 રૂપિયા વધીને 40,100 રૂપિયા રહ્યો હતો. એ જ રીતે 1 કિલો રૂપાનો ભાવ પણ 50 રૂપિયા વધીને 39,900 રૂપિયા રહ્યો હતો. સમાચારના અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. વિધાનસભા ચૂંટણીના મતદાન માટે ઉપયોગમાં લેવાનાર નવી વીવીપેટ પદ્ધતિથી મતદારોને વાકેફ કરવા તંત્રની કવાયત. થરાદ બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે દિલીપભાઈ જોશીને મૂકવાની લોકમાંગ. કાંકરેજના શિહોરી નજીક ટ્રેલર અને સ્વિફ્ટ કાર વચ્ચે સર્જાયેલા ગુજાર અકસ્માતમાં ગાંધીધામના કાર ચાલક સહિત 3 જણના કમકમાટી ભર્યા મોત, અન્ય 2 જણને ગંભીર ઇજાઓ. દાંતીવાડાના નાંદોત્રા ઠાકોરવાસ નજીકની કેનાલમાં બાઇક ખાબકતા 2 જણ તણાયા, જોકે રાણપુરના એક યુવકને મોતના મુખમાંથી બચાવાયો પરંતુ બીજો ઇસમ લાપતા હોય નહેરમાં પાણી બંધ કરાવી હાથ ધરાઈ શોધખોળ. ધાનેરામાં કાર્યરત સરકારી આંગણવાડી કેન્દ્રોના સંચાલનમાં લાલિયાવાડી. મોટાભાગના આંગણવાડી કેન્દ્રો બંધ જ રહેતા હોય નગરના જાગૃત અગ્રણીઓમાં રોષ. તો આ હતા આજના બીકે ન્યૂઝ. નવા સમાચારો સાથે આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.